બીજા સમાચારોની વાત કરીએ તો નર્મદામાં સરદાર પટેલની સૌથી ઊંચી પ્રતિમાનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે ત્યારે આજે સીએમ રૂપાણી અને નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલ દ્વારા કામગીરીની સમીક્ષા કરવામાં આવી સીએમ રૂપાણીએ સાધુબેટ ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં નિર્માણ કાર્યનું નિરીક્ષણ કર્યું અત્યારે સરદારની પ્રતિમાનું કામ 80% પૂર્ણ થઈ ગયું છે 31 ઓક્ટોબરે પીએમ મોદીના હસ્તે સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવનાર છે લોખંડી પુરુષ સરદાર પટેલની આ 182 મીટરની પ્રતિમા છે જે દુનિયાની સૌથી વિશાળ પ્રતિમા બનશે એટલું જ નહીં આ સ્ટેચ્યુનું અનાવરણ કરવાની સાથે પીએમ મોદી 2019ની લોકસભા ચૂંટણીનું પ્રચાર અભિયાન પણ શરૂ કરવાના છે આ સાથે જ જનતા માટે પણ આ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખુલ્લું મૂકવામાં આવનાર છે તો સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ કાર્યનું સીએમ રૂપાણી દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું ડેપ્યુટી સીએમ નીતિન પટેલ પણ અહીં પહોંચ્યા હતા ઉલ્લેખનીય છે દુનિયાની સૌથી મોટી વિશાળ પ્રતિમા સરદાર પટેલની અહીં બની રહી છે સરદારના 143મા જન્મદિને તેનું અનાવરણ કરવામાં આવનાર છે ત્યારે કામગીરીનું નિરીક્ષણ કરવા માટે સીએમ વિજય રૂપાણી ડેપ્યુટી સીએમ નીતિન પટેલ આજે નર્મદામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પહોંચ્યા જનતા માટે આ સરદારની પ્રતિમાને ખુલ્લી મૂકવામાં આવશે અને તેમના જન્મદિન નિમિત્તે આ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે અખંડ ભારતના નિર્માતા સરદાર વલ્લભભાઈની પ્રતિમા સમગ્ર વિશ્વમાં ઊંચામાં ઊંચી પ્રતિમા બનાવી અને આવનારા હજારો વર્ષ સુધી સરદાર પટેલની સ્મૃતિને કાયમ રાખવી એમનામાંથી કરોડો લોકો માર્ગદર્શન મેળવે એવી પ્રેરણા પ્રાપ્ત થાય એવી મૂર્તિનું સ્થળ સરદાર સરોવર ડેમ જે ગુજરાતનો મુખ્ય ડેમ ને જેની ગુજરાતની સમૃદ્ધિ જેના ઉપર આધારિત છે એ સરદાર પટેલ ડેમની પાસે સરદાર વલ્લભભાઈની પ્રતિમાનું નિર્માણ કરવું એવો નિર્ણયમાં આપણા અત્યારના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે એમણે સરદાર વલ્લભભાઈની આ વિશ્વની ઊંચામાં ઊંચી પ્રતિમાનું નિર્માણ કરવાનું કામ હાથ ઉપર લીધેલું આ ખૂબ મોટું કામ છે વિરાટ કામ છે ભારતમાં કે દુનિયામાં આવા પ્રકારની પ્રતિમાઓ ખૂબ ઓછી છે અને સરદાર સરોવર ડેમની પાસે જ જે ડેમ બનાવવાનું સ્વપ્નું સરદાર વલ્લભભાઈએ જોયેલું અને આપણા સૌના સદનસીબે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે ગુજરાતનું અને દેશનું એ સ્વપ્ન પૂરું થયું એવી પ્રતિમાનું કામ ખૂબ ઝડપભેર આગળ વધી રહ્યું છે અમે સરકારમાં મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને અન્ય બધા જ સિનિયર અધિકારીઓ આજે કંપની કામ કરી રહી છે એલએનટીના અધિકારીઓ કન્સલ્ટન્ટ બધા જ સાથે મળી અને આ પ્રતિમા ઝડપથી નિર્માણ પામે એની આજુબાજુનો વિસ્તાર સંપૂર્ણ જોવા લાયક સ્થળ બને અને આખા દેશ અને દુનિયાના લાખો ટુરિસ્ટો અહીંયા દર વર્ષે આવે એ પ્રમાણેનું આયોજન કરી રહ્યા છીએ આપણે બધા જાણીએ છીએ કે 31 ઓક્ટોબર એ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મદિવસ છે ગુજરાત સરકારે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈએ અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ અમને જે જવાબદારી સોંપી છે પ્રમાણે આ 31 ઓક્ટોબરે સરદાર પટેલની આ વિશ્વની ઊંચામાં ઊંચી પ્રતિમા જે ગુજરાતમાં બની છે ગુજરાતનું અને દેશનું ગૌરવ સમાન છે એનું લોકાર્પણ કરવાનું આયોજન અમે કર્યું છે આજે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ અધિકારીશ્રીઓ મુખ્ય સચિવશ્રી અને અમે બધા અહીંયા આખા કામની રિવ્યૂ કરવા માટે આવ્યા છીએ કામ ઝડપથી આગળ વધી રહ્યું છે ત્યારે સ્વાભાવિક છે કે સમય સાથે કદમ મિલાવવાના છે અને ઝડપથી આ કામ થાય બધાને સંતોષ થાય આનંદ થાય અને લાખો ટુરિસ્ટો જે આવવાના છે એમના માટેની તમામ સગવડો સુવિધાઓ ભવ્યતા અહીંયા ઊભી થાય એ માટેનું કામ જે ચાલી રહ્યું છે એનું મુખ્યમંત્રી